Good morning, students. Welcome to the lecture of Ethics and Corporate Social Responsibility. All of you know that we are in chapter number 3, which is titled and Corporate Governance. And in a series of chapter number 3, today we have session 3.4. In today's session, we are going to discuss a very interesting topic. Here it comes. See on your screen. Composition of Board of Directors in Corporate Governance. As all of you know, that Board of Directors of any company plays a very significant role in enhancing, in promoting the corporate governance within the company organization. It is the responsibility of Board of Directors for better implementation of corporate governance, right? Because till the discussion that we have made so far, you are all clear about the role to be played by Board of Directors in this context. We are going to see the role played by Board of Directors in our next session, 3.5. But as far as this session is concerned, we have to check, we have to study the composition of BOD. Board of Directors no composition etle shu? A topic upar apne aavie e pehla we need to see what do we mean by Board of Directors. What is the meaning of Board of Directors? If we want to study the meaning of Board of Directors, the first thing to do is to know the meaning of directors. पहला आपने एक खबर होनी चाहिए कि डायरेक्टर कोने कहवाय. एना ऊपर थी आपने बोर्ड ऑफ डायरेक्टर्स ने डिफाइन करी शकिए. एंड वंस वी डिफाइन बोर्ड ऑफ डायरेक्टर्स, then we will see how the Board of Directors can be composed. Board of Directors kevi rite banavai, directors nu board kevi rite bane, ena su rules and regulations che, e apne pachi joi shakie. So let us start with the word director or director, whatever way you may be pronunciating. Directors kon che? Who are the directors? Or what do we mean by the word director? You read on the screen, the persons who oversee the management
of all the activities of a company are known as directors. તમને ખબર જ છે કે કંપની એક એવું વાઇડ ઓર્ગેનાઇઝેશન છે કે જેમાં મિલિયન્સ ઓફ સ્ટેક હોલ્ડર્સ કનેક્ટેડ હોય છે. મિલિયન્સ ઓફ સ્ટેક હોલ્ડર્સનું એમાં ઇન્વેસ્ટમેન્ટ હોય છે. હવે સ્ટેક હોલ્ડર્સમાં કોણ કોણ આવે એ આપણે કંઈ રિપીટ કરવાની જરૂર નથી. ધેર આર સો મેની સ્ટેક હોલ્ડર્સ એન્ડ ધીઝ સ્ટેક હોલ્ડર્સ આર સ્પ્રેડ વર્લ્ડ વાઇડ. એવું નથી કે ઇન્ડિયન કંપની હોય તો એમાં ખાલી ઇન્ડિયન ઇન્વેસ્ટર્સ એટલા જ હોય, એમાં ફોરેન ઇન્વેસ્ટર્સ બી હોય. અને એવી જ રીતે કોઈ પણ ફોરેન કંપની હોય તો એમાં ફોરેન ઇન્વેસ્ટર્સની સાથે સાથે ઇન્ડિયન ઇન્વેસ્ટર્સ બી હોય. ધીસ ઇઝ એક્ઝેક્ટલી વોટ ધ ગ્લોબલાઇઝેશન ઇઝ ઓલ અબાઉટ. ગ્લોબલાઇઝેશનનો સિમ્પલ મિનિંગ જ એ થાય છે ફ્રી એક્સચેન્જ. ફ્રી એટલે વિધાઉટ મની નહીં, ફ્રી ઇન ધ સેન્સ વિધાઉટ એની બેરિયર્સ, વિધાઉટ એની ઓબ્સ્ટેકલ્સ, ફ્રી ફ્લો ઓફ પીપલ, મની, પ્રોડક્ટ્સ એન્ડ સર્વિસીસ અમોંગ વેરિયસ કન્ટ્રીઝ. અલગ અલગ કન્ટ્રીઝ વચ્ચે કોઈ પણ ટાઈપના હર્ડલ વગર, ઓબ્સ્ટેકલ્સ વગર માણસોની, પીપલ, પ્રોડક્ટ્સ, સર્વિસીસ અને ફંડ એટલે મનીની આવન જાવન, એક્સચેન્જ, આદાન પ્રદાન થાય, એને જ આપણે ગ્લોબલાઇઝેશન કહીએ છીએ. એટલે ઇન્વેસ્ટર્સ આર વર્લ્ડ વાઇડ. હવે બધાએ બધા ઇન્વેસ્ટર્સ રોજે રોજ તો આપણી કંપનીમાં ધ્યાન ન આપી શકે. ઓલ ધ ઇન્વેસ્ટર્સ કેન નોટ પાર્ટિસિપેટ ઇન ધ ડે ટુ ડે ઓપરેશન્સ. ઇટ ઇઝ નોટ ફિઝિબલ પ્રેક્ટિકલી. દેટ ઇઝ વાય વોટ હેપન્સ, દે ઇલેક્ટ some persons as their representative. Investors અમુક લોકોને પોતાના representative તરીકે elect કરે, appoint કરે. અને આ જે persons છે appointed as the representatives of investors, these persons will look after all the operations of the company, short term, mid term and long term. આ જે persons છે કે જેને investors unanimously પોતાના representative તરીકે appoint કરે છે, elect કરે છે અને appoint કરે છે, એ બધા persons ને આપણે directors તરીકે ઓળખીએ છીએ. And that is why on behalf of the investors, directors manage the affairs of the company. They run the company. They take decisions, they implement them, and they are responsible for the results of all the operations. So now, we can say that directors are responsible to investors. They are answerable to the investors.
અને આ ડાયરેક્ટર્સ જે છે એમને જ કલેક્ટિવલી બોર્ડ ઓફ ડિરેક્ટર્સ ઓર બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ એવા નામથી આપણે ઓળખીએ છીએ. સો ડાયરેક્ટર્સ આર ધ રિપ્રેઝન્ટેટિવ્સ, ઓલવેઝ રિમેમ્બર. કંપની એમની નથી. જો તમે એમ માનતા હો કે ફલાણી ફલાણી કંપનીમાં આ પર્સન ડાયરેક્ટર છે એટલે કંપની એની, એવું નથી. ડાયરેક્ટર્સ આર ધ મેનેજર્સ, મેનેજર્સ ઇન ધ સેન્સ ઇન્વેસ્ટર્સ વતી એ લોકો કંપની ચલાવે છે. દે રન ધ ઓપરેશન્સ ઓફ ધ કંપની. દે આર નોટ ધ ઓનર્સ. દે ઓલ્સો ગેટ સેલેરી, રિમેમ્બર. દે ઓલ્સો ગેટ સેલેરી એન્ડ ઇન રિટર્ન દે હેવ ટુ પ્રોવાઈડ દેર પ્રોફેશનલ સર્વિસ એન્ડ એક્સપર્ટીઝ ફોર ધ ઇફેક્ટિવ એન્ડ એફિશિયન્ટ મેનેજમેન્ટ ઓફ ધ કંપની. ડાયરેક્ટર્સનું એ કામ છે. બદલામાં એને કંપની પાસેથી સેલેરી મળે છે, રાઈટ? સી ધ નેક્સ્ટ સ્લાઇડ. દે આર ધ બ્રેઇન બીકોઝ દે આર ધ ડિસિઝન મેકિંગ ઓથોરિટી બેઝડ ઓન ઓલ ધ અવેલેબલ ઇન્ફોર્મેશન. દે મેક રિગોરસ એનાલિસિસ. દે અન્ડરટેક કોસ્ટ એન્ડ બેનિફિટ એનાલિસિસ ઓફ ઈચ એન્ડ એવરી ઇન્વેસ્ટમેન્ટ પ્રપોઝલ એન્ડ ધેન દે કમ અપ વિથ ધ મોસ્ટ પ્રોફિટેબલ પ્રપોઝલ એન્ડ દેટ પ્રપોઝલ ઇઝ દેર આફ્ટર ઇમ્પ્લિમેન્ટેડ. દેટ ઇઝ વાય ડાયરેક્ટર્સ આર ધ બ્રેઇન, બ્રેઇન ઓફ ધ કંપની. ધ સક્સેસ ઓર ફેલ્યોર ઓફ એની કંપની ડિપેન્ડ્સ ઓન ધ ડાયરેક્ટર્સ ઓફ ધેટ કંપની. એન્ડ દેર આર થાઉઝન્ડ્સ ઓફ એક્ઝામ્પલ્સ વેર બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હેઝ લેડ ધ કંપની ઇન ધ મોસ્ટ સક્સેસફુલ મેનર. એન્ડ ધીઝ કંપનીઝ આર અમોંગ ટોપ 100 ઓર ટોપ 500 કંપનીઝ અક્રોસ ધ ગ્લોબ. ફોર એક્ઝામ્પલ, માઇક્રોસોફ્ટ, ગૂગલ, ધેન એપલ, અલીબાબા, ધ ચાઇનીઝ જાયન્ટ અલીબાબા, એમેઝોન, સિસ્કો. એટ ડોમેસ્ટિક લેવલ વી હેવ ટાટા, રિલાયન્સ, અદાણી ગ્રુપ, HCL ટેકનોલોજી, વિપ્રો એન્ડ મેની મોર. દીઝ એક્ઝામ્પલ્સ ડિપિક્ટ ધ સક્સેસફુલ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ. ઓન ધ કોન્ટ્રરી, દેર આર મેની એક્ઝામ્પલ્સ વિચ આર નેગેટિવ એક્ઝામ્પલ્સ. ઇનફેક્ટ, બીકોઝ ઓફ લેસ એફિશિયન્ટ એન્ડ લેસ પ્રોડક્ટિવ ડાયરેક્ટર્સ, ધ કંપનીઝ હેવ ફેલ્ડ એન્ડ ધ ઇન્વેસ્ટર્સ મની ઇઝ ઓલ્સો લોસ્ટ. ઇન્વેસ્ટર્સ મની ઇઝ સિફન્ડ આઉટ
by way of corporate scandals, Enron, WorldCom, Satyam Computers, United Breweries, Kingfisher Airlines, to say a few. These are the examples of corporate failure. That is why we can say that the success or failure of any company depends on the brain of directors. એ લોકો જે ડિસિઝન્સ લે છે એ જ ડિસિઝન્સ અલ્ટિમેટલી કોઈ પણ કંપનીને સક્સેસ તરફ લઈ જાય, કંપનીનો ગ્રોથ ચાર્ટ અપવર્ડ લઈ જાય અથવા તો ડાઉનવર્ડ લઈ જાય. સો યુ કેન અન્ડરસ્ટેન્ડ દેટ ઇફ એવરીથિંગ ડિપેન્ડ્સ ઓન ધેમ, they must be extra careful in their decision making process. One wrong decision and everything is collapsed, everything gets lost, and the investors would always be ready to ask them why. And they must have answer to this why. So, directors have key position in any corporate organization. Our board of directors ene koi rite banavai. બોર્ડ ઓફ ડાયરેક્ટર્સમાં કોણ કોણ હોય, હાઉ ટુ ફોર્મ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, હાઉ ટુ કમ્પોઝ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કેવી રીતે બનાવાય એને કહેવાય કોમ્પોઝિશન ઓફ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ. આજે આપણે એ જોવાના છીએ કે કોઈ બી કંપની હોય એનું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કેવી રીતે બને. આડાઅવળા ગમે એમ આપણે ડાયરેક્ટર્સને ઇલેક્ટ કરીને બોર્ડમાં મૂકી દઈએ એમ હોય, રેન્ડમલી ચૂઝન ઇલેક્શન થાય ને, જેને ડાયરેક્ટર થવું હોય એ લોકો ઉભા રહીએ ને બધા વોટિંગ કરે અને એ ડાયરેક્ટર બની જાય, એવી રીતે હોય કે પછી એના માટેના કોઈ નોર્મ્સ છે? ઓબ્વિયસલી દેર આર નોર્મ્સ, સ્ટ્રિક્ટર પ્રોવિઝન્સ આર મેડ ઇન ધ કંપનીઝ એક્ટ when you have to compose the board of directors. Remember, koi pan company na total jetla pan directors hoy, hamna apde josu ke ketla director hova joye company ma, pan e pehla ek vat hamesha yaad rakhjo, directors 5 hoy, 10 hoy, 15 hoy, game etla hoy, ડાયરેક્ટર્સની કેટેગરી 3 જ હોય. બ્રોડલી ઓલ ધ ડાયરેક્ટર્સ આર ડિવાઇડેડ ઇન્ટુ 3 કેટેગરીઝ. ફર્સ્ટ કેટેગરી ઇનસાઇડ ડાયરેક્ટર્સ, કંપનીની અંદરના ને અંદરના ડાયરેક્ટર્સ કે જે રોજ કંપનીના મેનેજમેન્ટમાં પાર્ટિસિપેટ કરતા હોય અને એમને લાઈક અધર એમ્પ્લોઈઝ they are also paid salary. Okay, they are full time directors. તમે એને full time directors કહી શકો, inside directors who are involved in all the operations of the company on day to day basis, full time directors or inside directors. Second category, આઉટસાઇડ ડાયરેક્ટર્સ કે જે કંપનીના ડાયરેક્ટર્સના રિલેટિવ્સ છે. રિલેટિવ્સ ઇન ધ સેન્સ આઈધર દે આર ધ
ફેમિલી મેમ્બર્સ ઓફ ઇનસાઇડ ડાયરેક્ટર્સ ઓર દેર ફ્રેન્ડ્સ, અને એ રીતે એ કંપનીના ડાયરેક્ટર હોય. એટલે ફોર એક્ઝામ્પલ, મિસ્ટર એ કંપનીનો ઇનસાઇડ ડાયરેક્ટર હોય, તો મિસ્ટર એનો સન છે કે એની ડોટર છે કે મિસ્ટર એનો જમાઈ છે એ બી કંપનીમાં ડાયરેક્ટર હોય તો એ આઉટસાઇડ ડાયરેક્ટર કહેવાય. પણ કેવો આઉટસાઇડ ડાયરેક્ટર? રિલેટેડ આઉટસાઇડ ડાયરેક્ટર. ઇનસાઇડ ડાયરેક્ટરની સાથે કોઈ પણ રીતે એની રિલેશનશિપ હોય, આઈધર વે ઓફ ફેમિલી ઓર બાય વે ઓફ ફ્રેન્ડશિપ. દેટ ઇઝ વાય ધીઝ ડાયરેક્ટર્સ આર નોન એઝ રિલેટેડ આઉટસાઇડ ડાયરેક્ટર્સ. એ થઈ સેકન્ડ કેટેગરી. અને થર્ડ કેટેગરી, ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સ, કે જેને કંપની સાથે કોઈ રીતનું પર્સનલ કનેક્શન નથી, પર્સનલ રિલેશનશિપ નથી. કંપનીના જે કંઈ પણ બિઝનેસ ઓપરેશન્સ છે એમાં એ ક્યાંય ઇન્વોલ્વડ નથી, એમાં એનું કોઈ જાતનું ઇન્વેસ્ટમેન્ટ બી નથી. ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સ એ બી આઉટસાઇડ ડાયરેક્ટર્સ જ છે, દે આર ઇન્ડિપેન્ડન્ટ. આગળ આના પછી આપણે જોવાના છીએ ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સ. કોર્પોરેટ ગવર્નન્સમાં સૌથી મોટી જવાબદારી જો કોઈની હોય ને તો એ ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સની છે. એટલા માટે જ આપણા સિલેબસમાં ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સનો આખો પોર્શન જ અલગ આપેલો છે. એક આખી શોર્ટ નોટ, એક આખો ક્વેશ્ચન ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સનો છે કે ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સે શું કરવાનું. અત્યારે તો હું તમને એમ કહી શકું કે આ એવા ડાયરેક્ટર્સ છે કે જે કંપનીના બોર્ડ ઉપર છે, એ બોર્ડ ઓફ ડાયરેક્ટર્સમાં જ છે, પણ આમ છતાં કંપની પ્રોફિટ કરે છે કે લોસ કરે છે, કે કંપનીના જે કંઈ પણ બિઝનેસ ડીલિંગ્સ છે એની સાથે એ લોકોને કોઈ ડાયરેક્ટ કનેક્શન નથી. એકચ્યુઅલી દે આર ધ ઓબ્ઝર્વર્સ, દે હેવ ટુ ઓબ્ઝર્વ એવરીથિંગ. ઓકે, દે આર ધ ઇનવિજિલેટર્સ, દે આર ધ સુપરવાઇઝર્સ. એને ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર કહેવાય. તો ઇનસાઇડ ડાયરેક્ટર્સ, રિલેટેડ આઉટસાઇડ ડાયરેક્ટર્સ એન્ડ ઇન્ડિપેન્ડન્ટ આઉટસાઇડ ડાયરેક્ટર્સ ઓર ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સ. દેર આર બ્રોડર થ્રી કેટેગરીઝ. હવે આપણે જોઈએ કે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ જ્યારે ફોર્મ કરવાનું હોય, કમ્પોઝ કરવાનું હોય, બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ જ્યારે બનાવવાના હોય ત્યારે કંપનીઝ એક્ટમાં એના પ્રોવિઝન્સ આપેલા છે, સેક્શન 149માં. ઓકે, સેક્શન 149માં એના પ્રોવિઝન્સ આપેલા છે, અને હવે આપણે એ પ્રોવિઝન્સ જોવા જઈ રહ્યા છીએ. વેન વી ટોક અબાઉટ કંપનીઝ એક્ટ, વી ટોક અબાઉટ ધ ન્યૂ કંપનીઝ એક્ટ 2013. આમ તમે જુઓ ને તો હવે એ ન્યૂ કંપનીઝ એક્ટ એ ન કહેવાય, કારણ કે 2013માં આવેલો એન્ડ ઇમ્પ્લિમેન્ટેડ ઇન 2014 ઓનવર્ડ્સ, તો એને 6 વર્ષ થઈ ગયા, 7મું વર્ષ ચાલે છે. એટલે હવે એને ન્યૂ કંપનીઝ એક્ટ ન કહેવાય, એને ખાલી કંપનીઝ એક્ટ 2013 એ નામથી જ ઓળખાય. તો કંપનીઝ એક્ટ 2013, વિચ વોઝ અ રેવોલ્યુશનરી એઝ કમ્પેર્ડ ટુ ધ ઓલ્ડ કંપનીઝ એક્ટ 1956. કંપનીઝ એક્ટમાં બે ટાઈપની કંપની હતી, પબ્લિક કંપની અને પ્રાઇવેટ કંપની. એન્ડ સમવેર ઇન યોર થિયરી ઓફ મેનેજમેન્ટ યુ હેવ સ્ટડીડ ધ કન્સેપ્ટ ઓફ પબ્લિક કંપની એન્ડ પ્રાઇવેટ કંપની, રાઈટ? યુ હેવ સ્ટડીડ ધ ડિફરન્સ બિટવીન ધ ટુ ઓલ્સો. વી આર નોટ ગોઈંગ ઇન ટુ ડિટેલ્સ about what is public company or private company. What I want to tell you is that in the Companies Act 2013, instead of two types of companies, now we have three types of companies: public company,
प्राइवेट कंपनी एंड वन पर्सन कंपनी ओपीसी वन पर्सन कंपनी એટલે હવે કોઈ એક પર્સન એક જ માણસ બી કંપની ઊભી કરી શકે, એક જ ઇન્ડિવિડ્યુઅલથી કંપની ઊભી થઈ શકે. તમે પહેલા એવું ભણ્યા છો કે પબ્લિક કંપની હોય તો મિનિમમ 7 મેમ્બર્સ, મેક્સિમમ અનલિમિટેડ. પ્રાઇવેટ કંપની હોય તો મિનિમમ 2 મેમ્બર્સ અને મેક્સિમમ 50 મેમ્બર્સ. આ રીતના ક્રાઇટેરિયા તમે ભણ્યા છો. પણ એ વખતે તમારા વન પર્સન કંપની નહોતી આવતી. પણ વન પર્સન કંપનીમાં તો મિનિમમ 1 મેમ્બર હોય તોય ચાલે, કારણ કે એમાં તો મિનિમમ 1 મેમ્બરથી જ ચાલુ થાય. તો પહેલો જ રૂલ એવો છે, હવે એ બી બદલાઈ ગયું છે. ફોર એક્ઝામ્પલ, પહેલા પબ્લિક કંપની માટે એવું હતું કે મિનિમમ 7 મેમ્બર્સ હોવા જોઈએ. એકોર્ડિંગ ટુ કંપનીઝ એક્ટ 2013, મિનિમમ નંબર ઓફ ડાયરેક્ટર્સ ઇન કેસ ઓફ પબ્લિક કંપની મસ્ટ બી 3. ઇફ ઇટ ઇઝ અ પ્રાઇવેટ કંપની, મિનિમમ નંબર ઓફ ડાયરેક્ટર્સ મસ્ટ બી 2. એન્ડ ઇન કેસ ઓફ વન પર્સન કંપની, મિનિમમ નંબર ઓફ ડાયરેક્ટર્સ વિલ બી 1. 1થી તો ઓછા હોવાના નથી, મિનિમમ 1. એટલે મિનિમમ નંબર ઓફ ડાયરેક્ટર્સ આર ડિફાઇન્ડ ઇન સેક્શન 149 ઓફ ધ કંપનીઝ એક્ટ, 3 ફોર પબ્લિક કંપની, 2 ફોર પ્રાઇવેટ કંપની એન્ડ 1 ફોર વન પર્સન કંપની. આમાં થઈ મિનિમમ ડાયરેક્ટર્સ કેટલા હોવા જોઈએ એની. વોટ અબાઉટ ધ મેક્સિમમ વન? સી, મેક્સિમમ નંબર ઓફ ડાયરેક્ટર્સ ઇન એની કંપની કેનોટ એક્સીડ 15. મેક્સિમમ 15 ડાયરેક્ટર હોઈ શકે. એટલે પબ્લિક કંપનીની રેન્જ શું થઈ? મિનિમમ 3, મેક્સિમમ 15. પ્રાઇવેટ કંપનીમાં મિનિમમ 2, મેક્સિમમ 15. અને વન પર્સન કંપની હોય તો મિનિમમ 1, મેક્સિમમ 15. 15 બધા માટે ઇક્વલ જ છે. મેક્સિમમ 15 ડાયરેક્ટર્સ હોવા જોઈએ. હાવેવર, જો કંપનીને 15 કરતાં વધારે ડાયરેક્ટર અપોઇન્ટ કરવા હોય તો એ કરી શકે છે. પહેલા 1956ના કંપનીઝ એક્ટમાં એવું હતું કે 15 ડાયરેક્ટરથી વધારે અપોઇન્ટ કરવા હોય then you need to take a prior approval of central government and then you could appoint. But under the Companies Act 2013, approval of central government is not required. All you have to do is to pass a special resolution in the general meeting. કંપનીની જે AGM ભરાય, એન્યુઅલ જનરલ મીટિંગ, એમાં સ્પેશિયલ રેઝોલ્યુશન પાસ કરી અને તમે મેક્સિમમ નંબર ઓફ ડાયરેક્ટર્સને 15 કરતાં વધારે લઈ શકો. 15માંથી વધારીને 16 કરી શકો, 17 કરી શકો. એ રીતે ઓબ્વિયસ છે કે 15ને તમે 30 તો નથી જ કરવાના, 2-3 ડાયરેક્ટર જે છે તમારે વધારવાના હોય તો એ તમે સ્પેશિયલ રેઝોલ્યુશન પાસ કરી અને વધારી શકો છો. બટ ઇફ રિક્વાયર્ડ, રિમેમ્બર, ઇફ રિક્વાયર્ડ. અધરવાઇઝ ફોર ઓલ ધ નોર્મલ સર્કમસ્ટન્સીસ મેક્સિમમ નંબર વિલ બી રિસ્ટ્રિક્ટેડ ટુ 15. લેટ અસ મૂવ ઓન. જેમ કંપની માટે મેક્સિમમ નંબર ઓફ ડાયરેક્ટર્સ 15 છે, એમ હવે એક ડાયરેક્ટર માટે વિચારો કે એક પર્સન કેટલી કંપનીમાં એઝ અ ડાયરેક્ટર જોઈન કરી શકે. એની ઉપર પણ રિસ્ટ્રિક્શન છે, ધ્યાનથી સમજો. અ પર્સન કેન બીકમ ડાયરેક્ટર ઇન મેક્સિમમ 20
ડિફરન્ટ કંપનીઝ એક સાથે 20 ઘોડા ઉપર બે ઓકે લ્યો આ તો 20 કંપની સુધીની છૂટ આપેલી છે 20 કંપનીમાં તમે ડાયરેક્ટર તો બનો આપણને 24 કલાકનો દિવસ હોય છે તો ડાયરેક્ટરને 24 કલાકનો દિવસ હોય એક કંપનીની 24 કલાક ન હોય બધી કંપનીની મળીને 24 કલાક હોય 24 કલાકમાં 20 કંપનીમાં પહોંચી શકાય ફિઝિબલ છે આમ તમે જોવા જાઓ તો નથી એટલે એવો તો ડાયરેક્ટર તમને કદાચ જ ક્યાંક જોવા મળે જે 20 જગ્યાએ ડાયરેક્ટર થઈને બેઠા હોય પછી ડમી કંપની હોય ઓન પેપર કંપની હોય વાત અલગ છે એને ક્યાંય જવાનું ન હોય બાકી જો ખરેખર 20 ઓપરેટિંગ કંપનીઝ હોય રનિંગ કંપનીઝ અને 20માં ડાયરેક્ટર થયા હોય ને તો એના ઉપર તો ખરેખર આપણે એની આત્મકથા લખવી જ જોઈએ કે એનો એક્સપિરિયન્સ કેવો રહ્યો અને હાઉ હી મેન્ટેન બેલેન્સ બિટવીન હિઝ પ્રોફેશનલ લાઈફ એન્ડ પર્સનલ લાઈફ વર્ક લાઈફ બેલેન્સ કેવી રીતે કર્યું અને જો ખરેખર એણે કર્યું જ હોય તો એ ખરેખર શીખવું જોઈએ કે કઈ રીતે કર્યું એટલે મોટાભાગે એવું ન બની શકે કે કોઈ 20 જગ્યાએ લાડવો લેવા જાય બરાબર પણ 20 સુધી અલાઉડ છે તમે 20 અલગ અલગ કંપનીમાં ડાયરેક્ટર તરીકે જોડાઈ શકો છો જો કે આમાં એક પ્રી કન્ડિશન બી છે કે જો તમે કોઈ પબ્લિક કંપનીમાં ડાયરેક્ટર હોવ અથવા કોઈ પ્રાઇવેટ કંપની કે જે બીજી કોઈ પબ્લિક કંપનીની હોલ્ડિંગ કંપની છે કે સબસિડિયરી કંપની છે એમાં જો તમે ડાયરેક્ટર હો તો એવા કેસમાં તમે મેક્સિમમ 10 કંપનીમાં ડાયરેક્ટર તરીકે જોડાઈ શકો છો ઇફ યુ આર અ ડાયરેક્ટર ઇન એની પબ્લિક કંપની પબ્લિક કંપનીમાં જો ડાયરેક્ટર હો તો એવી પબ્લિક કંપનીઝની સંખ્યા 10 વધવી જોઈએ નહીં અથવા તમે કોઈ પ્રાઇવેટ કંપનીમાં ડાયરેક્ટર છો પણ આ પ્રાઇવેટ કંપની બીજી કોઈ પબ્લિક કંપનીની પેરેન્ટ કંપની છે અથવા તો એની સબસિડિયરી કંપની છે તો બી આવી કંપનીઝની સંખ્યા 10 વધારે થવી જોઈએ નહીં પણ 10માં હું એમ માનું છું 10 સુધી એ ન પહોંચી શકે એક માણસ આઈડિયલી 2-3 કે 4 કંપનીમાં ડાયરેક્ટર થાય ને ત્યાં જ બસ થઈ જાય સહેલું નથી પણ છતાં જે નોર્મ્સ છે એ આ છે બિસાઇડ્સ દેટ કંપનીમાં માની લો કે તમે મેક્સિમમ 15 ડાયરેક્ટર અપોઇન્ટ કરવાના છે તમે 15-15 ડાયરેક્ટર અપોઇન્ટ કર્યા તમારી કંપનીમાં તો આ 15 ડાયરેક્ટરમાંથી મિનિમમ એક ડાયરેક્ટર તો એવો હોવો જ જોઈએ કે જેણે ઇન્ડિયામાં 182 દિવસ કરતાં વધારે રહ્યો હોય એટલે ઇન્ડિયન રેસિડેન્ટ હોવો જોઈએ ઇન શોર્ટ બધા જે છે એ ફોરેન ડાયરેક્ટર્સ ન ચાલે ઇન શોર્ટ આનો બીજો મિનિંગ એવો થાય કે ઇફ યુ હેવ અપોઇન્ટેડ 15 ડાયરેક્ટર્સ ઓર 10 ડાયરેક્ટર્સ ઓર 5 ડાયરેક્ટર્સ વોટ એવર ઇઝ ધ મેક્સિમમ નંબર ઓફ ડાયરેક્ટર્સ મિનિમમ એક ડાયરેક્ટર તો એવો હોવો જ જોઈએ કે જે ઇન્ડિયામાં રહેતો હોવો જોઈએ અને એ ઇન્ડિયાની માં આવતો હોય વળી ફોરેન જતો હોય એવી રીતે આવજા આવજા કરતો હોય તો બી મિનિમમ 182 ડેઝ તો એ ઇન્ડિયામાં રહ્યો જ હોવો જોઈએ એવો એક ડાયરેક્ટર તો હોવો જ જોઈએ હુ મસ્ટ હેવ સ્ટેડ ઇન ઇન્ડિયા ફોર મિનિમમ 182 ડેઝ આ ઇન્કમ ટેક્સ એક્ટમાં પ્રોવિઝન આવે છે આપણો જે ડાયરેક્ટ ટેક્સનો સિલેબસ છે એમાં એક ચેપ્ટર આવે છે આપણે હજી બાકી છે આવશે સેમ 5 જ છે રેસિડેન્શિયલ સ્ટેટસ એવું એક ચેપ્ટર છે ઇન્ડેક્સમાં અને એમાં આ રૂલ આવે છે
કે ઇન્ડિયન રેસિડેન્ટ કોને કહેવાય? તો કે ધ પર્સન હુ હેઝ સ્ટેડ ઇન ઇન્ડિયા ફોર મિનિમમ 182 ડેઝ. એટલે એક ડાયરેક્ટર તો ઇન્ડિયન રેસિડેન્ટ હોવો જ જોઈએ. ઇન્કમ ટેક્સ એક્ટ સેક્શન 6 એમાં આવું લખેલું છે. એવી જ રીતે કંપનીમાં જેટલા પણ ટોટલ ડાયરેક્ટર્સ હોય એમાંથી ઓછામાં ઓછી એક ડાયરેક્ટર ફિમેલ કેન્ડિડેટ હોવો જોઈએ, હોવી જોઈએ, નહીં હોવો જોઈએ. એક ડાયરેક્ટર ફિમેલ હોવી જોઈએ, મિનિમમ વન. યુ કેન અપોઇન્ટ મોર દેન વન ફિમેલ ઓલ્સો. મિનિમમ વન ફિમેલ ડાયરેક્ટર ઇઝ અ મસ્ટ. આ બધા નોર્મ્સ કેવી કંપનીઝ માટે છે? તો કે જે કંપનીઝ લિસ્ટેડ છે, લિસ્ટેડ ઓન સ્ટોક માર્કેટ, એ બધાએ તો કમ્પલસરી આ કરવાનું જ છે. હવે જ્યારે આ વન ફિમેલ ડાયરેક્ટરનો રૂલ આવેલો ને, ત્યારે આપણા શેર માર્કેટમાં લિસ્ટેડ જેટલી પણ કંપનીઝ છે, આપણા શેર માર્કેટમાં 9000 કરતાં વધારે કંપનીઝ લિસ્ટેડ છે. યાદ રાખજો, બોમ્બે સ્ટોક એક્સચેન્જ કે નેશનલ સ્ટોક એક્સચેન્જની વાત કરો તો બેયની મળીને 9000 કરતાં વધારે કંપનીઓ આપણા શેર માર્કેટમાં એક્ઝિસ્ટન્ટ છે, લિસ્ટેડ છે. એમાંની મોટાભાગની કંપનીમાં ફિમેલ ડાયરેક્ટર હતા જ નહીં જ્યારે આ રૂલ આવેલો ત્યારે. એટલે પછી આ મેન્ડેટરી થઈ ગયું. સો દે સ્ટાર્ટેડ સર્ચિંગ ફોર અ ફિમેલ ડાયરેક્ટર. પછી ડાયરેક્ટરની પોઝિશન માટે લાયક હોય એવી ફિમેલ જોઈએ ને, બરાબર? એટલે આજની તારીખે ઘણી કંપનીઝ એવી છે કે જેના બોર્ડ ઉપર એક પણ ફિમેલ ડાયરેક્ટર નથી. મેન્ડેટરી લખેલું છે છતાં બી નથી. એન્ડ દેર ઇઝ ધ હોલ ડિફરન્ટ ઇશ્યુ એન્ડ વી આર નોટ ગોઈંગ ઇન ટુ ડિટેલ્સ અબાઉટ ધ કન્સિક્વન્સીસ. પણ આ રૂલ છે અને ઘણી સારી સારી લીડિંગ કંપનીઝ જે છે એમણે ફિમેલ ડાયરેક્ટર અપોઇન્ટ કર્યા જ છે. કરવા ખાતર ખાલી એક જ ડાયરેક્ટર ફિમેલ નહીં, ઘણા એક કરતાં વધારે ડાયરેક્ટર્સને બી ફિમેલ ડાયરેક્ટર બનાવ્યા છે. અને ઘણી કંપની એવી છે કે જ્યાં આગળ ફિમેલ ડાયરેક્ટર છે એ મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કે ચેરમેન તરીકે બી કામ કરી રહ્યા છે. ફોર એક્ઝામ્પલ બાયોકોન. બાયોકોન ઇઝ અ ફાર્મા કંપની દેટ ઇઝ લેડ બાય કિરણ મઝુમદાર. તમે આ નામ સાંભળ્યું હશે, કિરણ મઝુમદાર. ઇન ધ સેમ વે એક્સિસ બેંક છે, તો એક્સિસ બેંકના ફિમેલ ડિરેક્ટર કમ મેનેજિંગ ડાયરેક્ટર શિખા શર્મા. ઇન ધ સેમ વે એસબીઆઈ ઇઝ લેડ બાય અરુંધતી ભટ્ટાચાર્ય. હોંગકોંગ શાંઘાઈ બેન્કિંગ કોર્પોરેશન દેટ ઇઝ એચએસબીસી દેટ ઇઝ લેડ બાય નૈનાલાલ કીડવાઈ. દીઝ આર સમ ઓફ ધ એક્ઝામ્પલ્સ ઓફ ફિમેલ ડાયરેક્ટર્સ વર્કિંગ ઓન ધ બોર્ડ. યુ સી, એટલે એવું નથી કે ફિમેલ ડાયરેક્ટર અપોઇન્ટ નથી. ત્યાં ઘણી સારી સારી કંપનીઝે ફિમેલ ડાયરેક્ટર્સ અપોઇન્ટ કર્યા છે. પછીનું નોમ એવું છે, જો કે કોઈ પણ કંપની હોય ને એમાં એક ફૂલ ટાઈમ ડાયરેક્ટર હોય જ છે, બધાએ બધા પાર્ટ ટાઈમ ડાયરેક્ટર નથી હોતા. આમ છતાં કંપનીઝ એક્ટમાં એક પ્રોવિઝન આવું બી છે કે જે કંપનીની શેર કેપિટલ 100 કરોડ્સથી વધારે હોય ઓર ટર્નઓવર 300 કરોડ્સથી વધારે હોય, એવી કંપનીમાં ઓછામાં ઓછો એક ફૂલ ટાઈમ ડાયરેક્ટર હોવો જ જોઈએ. દેટ ઇઝ કમ્પલસરી. બટ ઇન ઇન્ડિયા વી હેવ સીન દેટ ઇવન કંપનીઝ વિચ આર હેવિંગ લેસ દેન 100 કરોડ્સ ઓફ શેર કેપિટલ ઓર લેસ દેન 300 કરોડ્સ ઓફ ટર્નઓવર, દે હેવ ઓલ્સો અપોઇન્ટેડ ફૂલ ટાઈમ ડાયરેક્ટર્સ. પણ પ્રોવિઝન એવું છે કે એનાથી વધારે કેપિટલ હોય કે એનાથી વધારે ટર્નઓવર હોય તો ફૂલ ટાઈમ ડાયરેક્ટર કમ્પલસરી જ છે. અને આ પ્રોવિઝન જે છે એ મોટાભાગની કંપનીએ ફોલો કરેલું જ છે. મોસ્ટ ઓફ ધ કંપનીઝ આર હેવિંગ મોર દેન વન ફૂલ ટાઈમ ડાયરેક્ટર્સ.
So this is not a debatable issue at all. And the last provision, as far as the composition of the board of directors is concerned, out of the total number of directors appointed on the board, 33% directors must be independent outside directors. For example, tamari company ma 12 directors che total. To 12 na 1/3, એટલે 4 directors independent directors hova joye. બાકીના આઠમાં ઇનસાઇડ ડાયરેક્ટર્સ આવી ગયા ને રિલેટિવ ડાયરેક્ટર્સ આવી ગયા, એ જે હોય તે, પણ મિનિમમ 1/3 ઓફ ધ ટોટલ નંબર ઓફ ડાયરેક્ટર્સ મસ્ટ બી ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર્સ હુ હેવ ટુ સુપરવાઇઝ ધ રનિંગ ઓફ કંપની. આ રીતે આ બધા પ્રોવિઝન્સને ધ્યાનમાં રાખીને, આ બધા પ્રોવિઝન્સ સેક્શન 149માં આપેલા છે, એ બધા પ્રોવિઝન્સને ધ્યાનમાં રાખીને કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સને બનાવવાનું થાય, એનું કમ્પોઝિશન ડિઝાયર થાય. સો વિથ ધીસ વી કન્ક્લુડ ધીસ ટોપિક. વિથ ધીસ સેશન નંબર 3.4 કમ્સ ટુ ધી એન્ડ રાઇટ નાવ. ઇન ધ નેક્સ્ટ સેશન 3.5 વી વિલ ચેક ધ રોલ ઓફ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ ઇન ધ એન્હાન્સમેન્ટ ઓફ કોર્પોરેટ ગવર્નન્સ. ઓકે, till then, goodbye all of you.